દર્શક મિત્રો, અમે આપણે એક સંદેશ પહોંચાડવા માગીએ છીએ કે લોકોને આજના સમયમાં ઘણા બધા પ્રોબ્લેમો ઉંમર નાની હોય એને આવી જાય છે અને વર્ષો સુધી દવા લેવાથી પણ પ્રોબ્લેમો સારા નથી થતા. તો અમે એક એવા પરિણામ તરફ આપણે લઈ જઈ રહ્યા છીએ કે જેમને નેટસપની પ્રોડક્ટથી ખૂબ સારું એવું પરિણામ મળ્યું છે. શું નામ છે તમારું? ઘનશ્યામભાઈ પદમાણી. તમારું સુરતનું એડ્રેસ બોલો ને. કારગિલ ચોક, શિવશક્તિ સોસાયટી, પહેલો વિભાગ 27 નંબર. ઓકે. સૌરાષ્ટ્રમાં તમારું ગામ કયું છે? સાવરકુંડલા તાલુકાનું નાના જીંજુડા ગામ છે. ઓકે. હવે સાહેબ, તમારા ફેમિલીમાં પ્રોબ્લેમ હતો? કોને પ્રોબ્લેમ હતો? હા, મારા ઘરનાને પ્રોબ્લેમ હતો. શું તકલીફ હતી? હવે એને લોંગ ટાઈમથી બીપી રહેતું હતું, પણ અમને કોઈને ખ્યાલ નહોતો. બરાબર. અચાનક ચક્કર આવી જતા, પડી જતી. હા. એટલે એક વખત અચાનક પડી ગઈ. હા. એટલે મેં મારા ફેમિલી ડોક્ટર નાના પાસે લઈ ગયા અને ત્યાં એને વાત કરી તો ત્યાં એને પરસેવો બહુ વળવા મળ્યો. સમજ્યા? એટલે મને કે આને તમે કોઈ એમડી પાસે લઈ જાઓ. પણ મેં કીધું આને કોઈ પ્રાથમિક સારવાર થાય એવું કરી દો. મેં કીધું અહીંથી હું ટ્રાન્સફર કરીને કોઈ એમડી. પહેલા ક્યાં લઈ ગયા તમે? અમારે જે સામાન્ય આપણે તાવ કે એવું ફેમિલી ડોક્ટર. બરાબર. પછી એને એમડી ની સલાહ આપી. એટલે ત્યારે તો એમાં એવું હતું, હું 2 વ્હીલ પાછળ બેહારીને લઈ ગયો હતો. બરાબર. ત્યાં ગયા એટલે પ્રોબ્લેમ વધી ગઈ. પછી એવું પરિસ્થિતિ આવી કે એ 2 વ્હીલ પાછળ બેસી શકે એમ નહોતી એ સમયે. હા, બરાબર. એટલે મને કે આને એમડી પાસે તાત્કાલિક લઈ જાવ. એટલે ટૂંકમાં એને એમ હતું કે આને એટેકની અસર છે એવું. અચ્છા. બરાબર. એને પરસેવો બહુ વળતો હતો. પછી મેં મારા પટેલની મોટી ગાડી મગાવી અને અમે લઈ ગયા. પછી એક મારા બાપાનો છોકરો છે ઘનશ્યામભાઈ પદમાણી, ડોક્ટર એમડી સર્જન, ડિંડોલી પોતાની હોસ્પિટલ છે. અચ્છા. એને મેં ફોન કર્યો. મેં કીધું આવી તારી ભાભીને પ્રોબ્લેમ છે તો મને કે તમે સવારે અહીંયા લઈને આવો. બરાબર. એટલે સવારે એમને ત્યાં મેં બતાવ્યું. એટલે એને બધા એના રિપોર્ટ કર્યા, કાર્ડિયોગ્રામ કર્યો અને બ્લડ ચેક કર્યું. તો મને કે આને બીપી, હાઈ બીપી છે કે. એ વખતે બીપી કેટલું થઈ ગયું હતું? 220 હતું ત્યારે. 220. 220. બરાબર. પછી હારો એને એ બીપી નું બધું કર્યું. પછી મેં એને કીધું, મેં કીધું આને ઉધરસ લાંબા ટાઈમ થી આવે છે. એટલે મેં કીધું હારો એ તું જરાક જોઈ લે. અચ્છા, એમ એટલે ચેકઅપ થઈ જાય. હા, બરાબર. ઘરનો ડોક્ટર હતો. બીજું તો આપણે કઈ પૂછવામાં ઓલું રહેતું નહોતું, સંકોચ નો રહે ને. હા. એટલે મેં એને પૂછ્યું કે ભાઈ આને પ્રોબ્લેમ. તો મને કે એને છાતીનો એક્સરે કઢાવી લો, કદાચ જૂનો કફ હશે ને તો એ કે આપણે ખ્યાલ આવી જાય. તો મેં એક્સરે કરાવીને એની પાસે ગયા તો મને કે આનું તો કે હૃદય પોળું પડી ગયું છે. અચ્છા. તો હું થોડો વધારે મુશ્કેલીમાં આવ્યો. મેં કીધું આ ઉંમરે હૃદય પોળું પડી ગયું. મેં તો હવે આનું શું કરવાનું? તો મને કે આનું ઈકો કરાવો. બરાબર. પછી મેં ઈકો કરાવ્યો. ઈકો કરાવ્યો ને તો એમાં પમ્પિંગ 35% આવ્યું. મને આનું પમ્પિંગ બહુ ડાઉન છે. હોવું જોઈએ કેટલું કીધું હતું ડોક્ટર? 55 થી 65%. મતલબ 50% પમ્પિંગ હતું હૃદયનું? 35% હતું. એટલે 50% ગણાય ને? નોર્મલ. હા, એમ 50%. હા, 50%. ઓકે. બરાબર. હવે બેન, એ વખતે તમને તકલીફો શું શું થતી હતી? ત્યારે માંથી આમ શ્વાસ લેવાય નહીં અને મને એમ થાય કે હમણાં હું મરી જ જઈશ એમ. ગભરામણ થતી હતી? હા, ગભરામણ. હા. બીજું? પરસેવો બહુ જ વળે અને કઈ બોલાય નહીં. એમ આમ રોવાય જ છે એટલી તકલીફ થાય. ગભરામણ થતી હતી? હા. બીજું? પછી આ રિપોર્ટ આવ્યો. હા. અને તમે કઈ બીજી તકલીફો કહેતા હતા? શ્વાસ ચડતો હતો? હા, એ શ્વાસ ચડતો હતો પણ આના લીધે જ બીપી વધે, એના લીધે શ્વાસ ચડતો હતો. પછી ઘરકામ કરવામાં કેવું લાગતું હતું? ઘરકામ તો કઈ થાય નહીં, બેહાતું જ નહોતું માથી, બોલાય જ નહીં, બેહાય જ નહીં. એટલે શું કરું? ચક્કર બહુ આવે. આટલા બધા પ્રોબ્લેમો થતા હતા. પછી ત્યાંથી અમે એની પાસે ઈકો કરાવીને રિપોર્ટ હું લઈ ગયો. એટલે મને કે હવે આને એન્જિયોગ્રાફી કરાવવી પડે. પછી મેં વિચાર કર્યો. મેં કીધું આપણે એક્સરે કરાવ્યો, એમાંથી ઈકો આવ્યા ને ઈકોમાંથી હવે એન્જિયોગ્રાફી આવ્યા અને એન્જિયોગ્રાફી કરાવ્યા પછી એમ કે સ્ટેન્ડ મુકાવવું પડશે. બરાબર. એટલે મેં કીધું હા. એટલે મેં કીધું હવે આને આપણે છોડી જઈએ. બરાબર છે. અને અમદાવાદ સ્પેશિયલ હૃદયનો ડોક્ટર હોય એની પાસે હું એને લઈ ગયો. બરાબર. ત્યાં એના રિપોર્ટ કરાવ્યા તો પમ્પિંગ તો ત્યાં ઓછું જ બતાવ્યું. એટલે જો કે અહીંયા મારા કોઈ શંકા તો હતી જ નહીં. મારા બાપાનો છોકરો હતો, મારી યાર કઈ ખોટું બોલે એવું થતું ને. આપણે અજાણે ડોક્ટર પાસે ગયા હોય તો કદાચ ત્યાં એ જ રિપોર્ટ આવ્યા. બરાબર. પછી અમદાવાદ મારું સાસરું ત્યાં જ છે. તો કે મારા મામાજી એક નેટસર્કમાં કામ કરતા હતા. કોણ? મારા મામાજી, એમનું નામ છે અશ્વિનભાઈ કાથરોટિયા, કરજાળા ગામ, સાવરકુંડલા તાલુકાનું. પછી એને મારા સાસુએ વાત કરી છે કે ભાણકીને આવો પ્રોબ્લેમ છે. હા. એટલે એને મને કઈ ખબર નહીં, આને ખબર નહીં, અને એને સીધી ત્યાંથી દવા મોકલી. બતાવો તો કઈ કઈ વસ્તુ તમને આપી છે એમણે? પેલા શું આપ્યું હતું? પેલા ડિટોક્સ આપી હતી. 3 બોક્સ મેં ડિટોક્સ દીધી છે. હા. હવે આ ડિટોક્સના 3 બોક્સ તમે પીધા છે તો ડિટોક્સ તમને ફાયદો શું આપેલો? એનાથી મારું શરીર એકદમ હળવાશ માં આવી ગયું ને એવું લાગ્યું મને. બરાબર. પછી મેં આ કેપ્સ્યુલ પીધી હતી. હા. આના કેટલા પેકેટ પીધા હતા?
આની આખી કીટ જ મેં આ એટલે કેપ્સ્યુલ હા અને પાવડર કયો પાવડર છે? આ સ્ટ્રોબેરી પાવડર છે અચ્છા, એ આખી કીટ જ પૂરી કરી હતી. આખી કીટ એટલે ડબ્બા કેટલા પીધા એમાં તમે? 7 કે 8 ડબ્બા પીધા. 7 કે 8 ડબ્બા. અને પેલા કેપ્સ્યુલના પેકેટ 10 બોક્સ હતા. 10 બોક્સ. એટલે 5 મહિનાનો કોર્સ તમે કર્યો. હા. પછી હવે આનાથી ફાયદો કેટલા સમય પછી થયો હતો? 2 થી 3 ડબ્બા પીધા ત્યાં મને તરત ફાયદો દેખાવા લાગ્યો. બરાબર. બધું કામ થવા માંડ્યું, બોલાવા માંડ્યું, હા. બધું ખવાવા માંડ્યું. ખોરાક બી નહોતો લેવો તો હા, પેલા. અને હલાવા માંડ્યું. નહીં ચાલવા તો મારાથી, માંડ્યા. હા, ઘરમાં હલાતું નહોતું. હવે કેટલું ચાલી શકો છો? હવે તો હલાય છે જેટલું હાલે. ચલાય છે. ઓકે. બીજું તમારી જે બીપીની તમે દવાની વાત કરતા હતા તો તમે કહો છો સાહેબ 220 બીપી હતું એ વખતે દવા તો ચાલુ હતી આ ને? દવા ચાલુ હા. હતી. અત્યારે એ બધી દવા બંધ બંધ છે. થઈ ગઈ. દવા ટોટલ બંધ થઈ ગઈ. ટોટલ બંધ. ક્યારેક એને સાંભળે તો 8-10 દિવસે એકાદી વાર પીવે છે. સાંભળે તો- બીપી ની તો નહીં જ હો. ટૂંકમાં જરૂરિયાત નથી બીપીની દવા નહીં. નહીં. એટલે ઈ અમે છોડી કઈ રીતે હા. કે નેટ સર્ફ ચાલુ કરી એના 3 ડબ્બા પૂરા થયા અને શ્વાસ ચડવાનો બંધ થઈ ગયો બરાબર. હા. એટલે મેં કીધું આપણે જોવું તો પડે ને Check કરવા માટે. કેનાથી ફરક છે એમ. એટલે ઈ જે કાયમી દવા લેતી હતી હૃદયની ઈ એક દિન ને એક દી મેં કીધું ચાલુ કરી એકાંતરે. બરાબર. એકાત્રા લીધી તો કે મને હવે રેડી છે પછી મેં કીધું તો હવે 8 દિવસે ચાલુ કરી 8 દિવસે તો એ રેડી થઈ ગયું. મેં કીધું 15 દિવસે એકવાર પી 15 દિવસે હવે એને સાંભળે તો પીવે ન સાંભળે તો બાપા રેડ ટૂંકમાં સર્ફની હવે- ચાલુ છે, ઓલી બંધ કરી દીધી. અચ્છા, હવે ઓલી દવા તમારે ટૂંકમાં બીપીની દવા હા. ટોટલ બંધ થઈ ગઈ છે. હવે છતાં દવા જરૂરિયાત ટોટલ નથી. હૃદયની બંધ. બીપીની બંધ ને હૃદયની બંધ. સરસ સરસ. તો આ પરિણામથી તમને સંતોષ છે? સંતોષ છે. જે લોકો તમારો વિડીયો જોઈ રહ્યા છે એવા લોકોને તમારો સંદેશ શું છે? જો આમાં તો મારું કહેવા મારા મત પ્રમાણે હું કહું ને કે મારે એક નાની બીમારીના હિસાબથી હું દવાખાને ગયો હતો હા. બરાબર. એમાંથી રોગનું આખું વૃક્ષ બની ગયું હતું. અચ્છા. જેમ જેમ સ્ટેપ બાય સ્ટેપ આગળ જતો જાવ તો મોટું મોટું પેલા મેં એનો એક્સરે કઢાવ્યો એ હું કે કફ જોવા માટે. હા. તો એનું આખું પરિણામ અલગ આવ્યું કે એનું હૃદય પોળું પડી ગયું. તો એના માટે મેં ઇકો કરાવ્યો. ઇકો કરવાથી એનું કેવું એવું થયું કે ભાઈ આનું પમ્પિંગ ડાઉન. ટૂંકમાં લોકો આવી રીતના એક પછી હા, એક એક રિપોર્ટના પછી આધારે છેલ્લે લોકોને સ્પ્રિંગ બેસાડવું એ તો બાયપાસ સુધી પહોંચી આ જાય છે. ચામ સુધી અમે પોતે જ પહોંચી ગયા હોત. પહોંચી ગયા. બરાબર હા, બરાબર છે? છે. પણ આ વસ્તુ જો મારા મામાજીએ મોકલાવી નતો અશ્વિનભાઈ કાતરોટિયા એને જો અમને આપી ન હોત તો અમારે કદાચ હું તો કહું કે સ્ટેન્ડે બેસી ગયું હોત. અને છતાં દવા ચાલુ હોય. બરાબર અને ને? ડોક્ટરનું કેવું એવું હતું હા. કે આ જે રોગ છે ને એ 60 બાર જાય ને ત્યારે થવો જોઈએ. તો આને 40 કેમ છો બરાબર. એટલે મેં કીધું એનું કારણ તો એ કે એને જે હાઈ બીપી રહેલું છે ને એના હિસાબથી કે કાંઈ એની હૃદયની જે સ્નાયુ હોય એ નબળા પડી ગયા હોય અથવા કોઈ પણ નળી બ્લોકેજ હોય. અને ત્યાર પછી આ અમે નેટ સર્ફ ચાલુ કરી એનું રિઝલ્ટ અમે લીધું બરાબર. ત્યાર પછી અમે પાછા એ ડોક્ટરને અમદાવાદ બતાવ્યું હતા. એની સામે બેસી અને ડોક્ટરે એવું કીધું કે હું તમારામાં ક્યાંય નળી બ્લોકેજ હોય એવું ભાળતો નથી કે તમારે એન્જિયોગ્રાફી કરાવી હોય તો ભલે અને ન કરાવી તો હોય તો. આને કહેવાય 100% પરિણામ. બરાબર. તો તમે પરિણામથી સંતુષ્ટ છો ને? હા. સરસ. તો અને હું તો કહું બધાને લેવું જોઈએ આ બરાબર ઓકે, છે. સરસ સરસ. તો જાણકારી આપવા બદલ તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર.